હું આવ્યો છું અત્યારે મેડોર ગ્રીલમાં. કન્સેપ્ટ છે અનલિમિટેડનો. 399 રૂપિયા કિંમત છે બપોરના લંચમાં, એ 20% ડિસ્કાઉન્ટ સાથે આ લોકોનું. અને એની અંદર 60 થી 65 આઇટમો આવી જાય છે, જેમાં સ્ટાર્ટર્સ આવી જાય, મોકટેલ્સ આવી જાય, કોલ્ડ ડ્રિંક્સ આવી જાય, છેલ્લે લાસ્ટમાં ડેઝર્ટ સુધી. સાંજના ટાઈમે જો તમે આ જગ્યાએ આવો ને તો ખરેખર તમને બહુ રસ જોવા મળશે. આવો આનંદભાઈ, આપણું કિચન જો. કિચન તો એકદમ વિશાળ છે સાહેબ. હા જી, જોવો ને કેટલું મોટું બનાવ્યું છે. અહીંયા આપણે બાર્બીક્યુ માટેનું છે. અહીંયા એનું પ્રિપરેશન થાય લાઈવ. ઓકે, આ ગાજરનો હલવો તૈયાર થાય છે. આ 5 ટાઈપ ઓફ ડેઝર્ટ છે અને આ બધું મેકિંગ આપણે અહીંયા જ થાય છે. હા, આપણા કિચનમાં જ બધું પ્રિપરેશન થાય છે. 100% બધું પ્રિપરેશન કિચનમાં જ રેડી કરીને આપણે અહીંયા સર્વ કરીએ છીએ. અને આ પછી અહીંયા શું બને? અહીંયા ચીલા બને છે. ઓકે, ગુજરાતીમાં કહી તો પુડલા. હા, ગુજરાતીમાં પુડલા બસ. હા હા. આ હકીકતે પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય, જેમ હું હંમેશા કહેતો એવી બધી વસ્તુઓ છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું આવ્યો છું અત્યારે મેડોર ગ્રીલમાં. હું છું રાજકોટ સિટીમાં. છેલ્લા 3 મહિના જેવું થયું છે અહીંયા ફ્રેન્ચાઇઝી એમની ઓપન થઈ છે અને ઘણા બધા સિટીમાં ધૂમ મચાવે છે ઘણા સમયથી. કન્સેપ્ટ છે અનલિમિટેડનો. 399 રૂપિયા કિંમત છે બપોરના લંચમાં, એ 20% ડિસ્કાઉન્ટ સાથે આ લોકોનું. અને એની અંદર 60 થી 65 આઇટમો આવી જાય છે, જેમાં સ્ટાર્ટર્સ આવી જાય, મોકટેલ્સ આવી જાય, કોલ્ડ ડ્રિંક્સ આવી જાય, છેલ્લે લાસ્ટમાં ડેઝર્ટ સુધી. એમાંય 3-4 પ્રકાર છે. ઘણી બધી વસ્તુઓ છે અને ફૂડ એકદમ સારું છે. સાંજના ટાઈમે જો તમે આ જગ્યાએ આવો ને તો ખરેખર તમને બહુ રસ જોવા મળશે. હું આવ્યો છું અત્યારે લંચમાં અને એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને, રાજકોટમાં આ છે કાલાવડ રોડ અને અહીંથી આ તરફ જાય લેફ્ટ સાઈડ એટલે કોસ્મોપ્લેક્સ આવે ને બાજુમાં છે રંગોલી રેસ્ટોરન્ટ અને એની બાજુમાં આ સપ્તપદી પાર્ટી પ્લોટ તરીકે ઓળખાય છે, એમાં આવેલું છે આ મેડોર ગ્રીલ. હવે અંદર જઈ ઓનર જોડે વાત કરીએ, આગળની પ્રીમાઇસીસ તમને દેખાડીએ. પાર્ટી પ્લોટ એ છે, બેન્ક્વેટ હોલ પણ અહીંયા આપેલો છે. ચાલો શરૂ કરીએ. હેલો આપણે સર અત્યારે લંચમાં 399 પ્લસ 5% GST પર પર્સન 420 થાય. એમાં મોકટેલ છે ને આઈસ્ક્રીમ સિંગલ સૌ રહેશે, બાકી બધી વસ્તુ અનલિમિટેડ રહેશે. ઓકે. અને ડિનરમાં પણ સાહેબ એ જ રીતે જ છે. આપણે 476 પ્લસ 5% GST. ઓકે. મોકટેલ છે ને આઈસ્ક્રીમ એમાં પણ સિંગલ રહેશે, બાકી બધી વસ્તુ અનલિમિટેડ રહેશે. લંચમાં સાહેબ આપણું 20% અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે. મંડે ટુ ફ્રાઈડે લંચમાં 20% ડિસ્કાઉન્ટ. ફક્ત મંડે ટુ ફ્રાઈડે. મંડે ટુ ફ્રાઈડે. ઓકે. યસ. અને આપણે ઓનર જોડે વાત કરી હતી, આપણા જે કોઈ બી સબસ્ક્રાઈબર છે એ વિડીયો જોઈને અહીંયા આવશે, લંચમાં આવે અથવા ડિનરમાં આવે, 31 જાન્યુઆરી 2023 સુધી ઓફર ચાલશે. વિડીયો જોઈને આવીને ભાઈને કહેશે તો 5% ડિસ્કાઉન્ટ અલગથી આપવામાં આવશે. એટલે બપોરે જો તમે આવશો ને તો તમને વધારે બેનિફિટ મળશે અને સાંજના તમે જો આવો તો 5% ડિસ્કાઉન્ટ તો આપશે ફક્ત 31 જાન્યુઆરી 2023 સુધી. યસ. બરાબર. થેન્ક યુ. વેલકમ સર. હવે આપણે અંદર જઈએ ને એટલે અહીંયા ગઝીબો જેવું બનાવ્યું છે. મેઇન અહીંયા બારે કોઈને આવી રીતના લંચ કે ડિનર લેવું હોય તો રેસ્ટોરન્ટ એની બાજુમાં છે. આવો, જો આ એમનો પાર્ટી પ્લોટ છે અને આવી જ રીતના અહીંયા બાજુમાં છે ને બેન્ક્વેટ હોલ છે. રેસ્ટોરન્ટ અહીંથી શરૂઆત થાય છે. હવે અંદર ઓનર આપણે ઊભા છે, એની સાથે મળીને તમને વિઝિટ કરાવું, આખું ટૂર કરાવું. આવો આનંદભાઈ, કેમ છો? વેલકમ છે સર. આવો સાહેબ. અહીંના ઓનર છે, દુષ્યંતભાઈ નામ છે અને બહુ મોટી પ્રીમાઇસીસ છે એટલે આપણે એમનું ગાઈડન્સ લેશું કે શોર્ટમાં આપણે થોડુંક તમને બધી આખી ટૂર કરાવી દઈએ રેસ્ટોરન્ટની, હે ને? આવો, અમારી પહેલી જ પ્રાયોરિટી ઉપર લઈ જઈએ મોકટેલ્સ પાસે. ઓકે. આપણે અહીંયા મોકટેલ્સ બી આપીએ છીએ સર. ઓકે. અને આ ટાઈપના ફ્લેવરવાળા હોય છે. ઓકે. અને લાઈવ જ આપણે જેને લાઈવ જેને જે પીવા હોય બધું જ હવે અંદર આવી ગયા અનલિમિટેડ ને? હા, ના, મોકટેલ્સ અને આઈસ્ક્રીમ વન ટાઈમ છે. વન ટાઈમ. બાકી બધું પ્રોડક્ટ અનલિમિટેડ છે. ઓકે. અને આ પછી અહીંયા શું બને? અહીંયા ચીલા બને છે. ઓકે. પનીર ચીલા. પનીર ચીલા એટલે બેઝ તો એનો બેસનનો જશે? બેસનનો હોય, મગની દાળનો બી હોય. અરે વાહ. એવી રીતે બે બેઝ આપીએ છીએ. ગુજરાતીમાં કહી તો પુડલા. હા, ગુજરાતીમાં પુડલા બસ. યસ. આ ચાટ પોર્શન છે આપણું. પાલકની પાપડી. ઓકે. દહીં પૂરી અને પાપડી ચાટ. 3 પ્રકારની ચાટ. 3 પ્રકારની ચાટ છે. ઓકે. પછી સ્ટાર્ટર. હા, સ્ટાર્ટર આ પોર્શનમાં છે. આવો. હા, અહીંયાથી સૂપ આપણે સ્ટાર્ટ થાય સર. ઓકે. બરાબર. ટોમેટો સૂપ છે અને હોટ એન્ડ ઝોર છે સર. ઓકે. પછી સ્ટાર્ટર્સમાં કેટલા છે? હા, અહીંયા 12 ટાઈપ્સ છે સર.
12 ટાઈપ્સ ઓકે મંચુરિયન પછી કોર્ન રોલ પનીર ચીલી વેજ પાસ્તા રેડ પાસ્તા હરાભરા પાસ્તા ફ્રેન્ચ ફ્રાય ક્રિસ્પી કોર્ન ઓકે આ બધા સ્ટાર્ટર્સ છે જી આ બધું અનલિમિટેડ પાર્ટમાં છે ઓકે પછી અહીંયા ફ્રાઈમ્સ છે હા ફ્રેમ્સ છે પાપડ છે અને ખીચું પાપડ ચટણી પિકલ્સ એ બહુ લિમિટેડ છે હા. નકર બધી જગ્યાએ એના જ વધારે આમ કાઉન્ટિંગમાં ગણાવતા હોય અહીંયા 3 જ પ્રકારના છે અને ઈ સારી વાત છે વધારે તો કોઈ કાંઈ ખાવાના હોય નહીં અને આ બધા સલાડ કુલન સલાડ્સ છે કુલન સલાડ છે 6 પ્રકારના છે યસ 6 ટાઈપ્સ ઓફ કુલન સલાડ્સ ઓકે હવે મેઇન કોર્સ બતાવી દી હા આવી છે નૂડલ્સ સર ચાઇનીઝથી શરૂ થાય હા નૂડલ્સ ચાઇનીઝ નૂડલ્સ Okay. બેગ ડીશ વેજ પનીર સબ્જી પનીર સબ્જી ડે એન્ડ નાઇટ કોફતા આ પંજાબી સબ્જી આવી યસ આ બી પંજાબી સબ્જી ઓકે આવી. આ સરસોદા શાક સરસોદા શાક ઓકે બ્રેડ્સ એ કેટલી પ્રકારની હોય છે 3 ટાઈપ્સ ઓફ છે સર રોટી બટર નાન છે અને લચ્છા પરાઠા છે સર ઓકે હરાભરા લસણ આ કાઠિયાવાડી ડીશ થઈ કાઠિયાવાડી ડીશ છે ઓકે પછી જીરા જીરા રાઈસ દાલ મખની પછી વેજ બિરયાની વેજ બિરયાની ગુલાબ હા જામુન 2 ટાઈપ્સ ઓફ સ્વીટ્સ છે સર અને બે એક ગુલાબ જામુન ને એક કેરેટનો હલવો બંને હોટ બંને હોટ આ બાજુ આપણે બેકરી પ્રોડક્ટ્સમાં આવી જઈએ કપ કેક કસ્ટર્ડ પુડિંગ છેલ્લે ડેઝર્ટ ડેઝર્ટ આ 5 ટાઈપ ઓફ ડેઝર્ટ છે અને આ બધું મેકિંગ આપણે અહીંયા જ થઈ જાય હા આપણા કિચનમાં જ બધું પ્રિપરેશન થાય છે 100% બધું પ્રિપરેશન કિચનમાં જ રેડી કરીને આપણે અહીંયા સર્વ કરીએ છીએ ઓકે તમારી પરમિશન હોય તો કિચનની એક ટૂર કરાવી યસ બિલકુલ સર આવો વેલકમ આવો આનંદભાઈ આપણું કિચન જો કિચન તો એકદમ વિશાળ છે સાહેબ હા જી જુઓ ને કેટલું મોટું બનાવ્યું છે આ સેક્શન ચાઇનીઝનો લાગે યસ છે આ ચાઇનીઝ સેક્શન છે આ 4 પોર્શન છે ચાઇનીઝ પ્રિપરેશનનું અહીંયા થાય ઓકે અહીંયા આપણે બાર્બીક્યુ માટેનું છે અહીંયા એનું પ્રિપરેશન થાય લાઈવ ઓકે આજે આપણે ટેબલ ઉપર સર્વ કરીએ જી છીએ ટેબલ ઉપર સર્વ કરીએ ગ્રીલ સાથે સર્વ કરીશું ઓકે ડાયરેક્ટ આપણે તંદૂર છે રોટી નાન પરાઠા એ બધું થાય એનું પ્રિપરેશન અહીંયા ઓકે પંજાબી ઇન્ડિયન બધી સબ્જીઓ અહીંયા પ્રિપરેશન થાય ઓકે આ આવડું કિચન હોય ને તો તમારા સ્ટાફને કામ કરવાની મજા આવે બિલકુલ એ લોકો આનંદથી એકદમ ઇઝીલી વોક એમનું થાય હા. કાંઈ બી વસ્તુ કાંઈ પ્રોબ્લેમ નથી આવતી બધું ચોખ્ખાઈ ફર્સ્ટ સરખી ચોખ્ખાઈ રીતે મેન્ટેનન્સ બી સારું રહે છે ચોખ્ખાઈ સારી છે હા. અને આ જે સેક્શન છે એ બેકરી પ્રોડક્ટ છે Bakery કોલન product. બેકરી પ્રોડક્ટ છે પણ આ અહીંયા બધું પ્રિપરેશન કરીને રેસ્ટોરન્ટમાં લઈ જઈએ આપણે અહીંયા હોટ બેકરી પ્રોડક્ટ છે ઓકે પીઝાનું બધું અહીંયા પ્રિપરેશન ગાર્લિક થાય બ્રેડ ગાર્લિક બ્રેડ ને બધું અહીંયા ઓકે preparation થાય આ એક વસ્તુ મને ગમી અને જે કોલ્ડ બેકરી કહે છે ને એની અંદર પેસ્ટ્રીથી લઈને એની તમામ વસ્તુઓ બધી અહીંયા જ આપણે પેસ્ટ્રી કસ્ટર્ડ પુડિંગ બધું અહીંયા કેક બી ગેસ્ટ માટે ઓર્ગેનાઇઝ કરીને આપીએ છીએ બધું જ આપણે બનાવીએ. કોમ્પ્લિમેન્ટરી કેક બી આપીએ છીએ ગેસ્ટ માટે ઓકે એનો બર્થડે હોય કે કંઈ ફંક્શન એવું હોય તો કોમ્પ્લિમેન્ટરી કેક બી આપી છે વાહ વાહ ખૂબ સરસ હવે આ કિચન તો આખું વિઝિટ કરી લીધી છે હવે અંદર જઈને આપણે ટેસ્ટ કરીને આગળ તમને જણાવીએ આપણો થાળ આવી ગયો છે અને ભાઈ અહીંના ઓનર છે એને ડિટેલિંગમાં બધું આપણે દેખાડી શકીએ ને એટલે એક જ ટેબલ ઉપર બધું અત્યારે સર્વ કરાવી દીધું છે આ હકીકત જોઈને જ અત્યારે છે ને આ આપણું પેટ ભરાઈ જાય પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય જેમ હું હંમેશા કહેતો એવી બધી વસ્તુઓ છે ટેબલ ઉપર જે તમને સર્વ કરવામાં આવે છે ને કહી દઉં આ મકાઈ રોટી છે મકાઈની રોટી તમને અહીંયા લાઈવ ગરમ ગરમ સર્વ કરે ટેબલ ઉપર પછી લાઈવ બાર્બેક્યુ છે અને એ અહીંયા ટેબલ ઉપર હોય છે પછી પોપકોર્ન આપે છે સાથે ચટણી આપે છે ડીપ આટલી વસ્તુઓ ટૂંકમાં અહીંયા સર્વ કરવામાં આવે છે પછી પીઝા છે ગાર્લિક બ્રેડ છે એ પણ લાઈવ તમને ટેબલ ઉપર સર્વ કરવામાં આવે છે બાકી બધું તમારે તમારી સાથે સેલ્ફ સર્વિસ છે અહીંયા બુફે લાગેલું છે અને તમારે જે જોતું હોય તમારી રીતે લઈ શકો છો મેજોરિટી બધું ટેબલ ઉપર અત્યારે આવી ગયું ચાટ કયો ડેઝર્ટ કયો મોકટેલ્સ કયો અત્યારે હું બધું તો ટેસ્ટ નથી કરવાનો પણ એક કાઠિયાવાડી સબ્જી લઉં છું એક પંજાબી લઉં છું આ બધું મારી રીતે હું લઈ લઉં છું અને ઇન્ફોર્મેશન લગભગ મેજોરિટી બધી આવી ગઈ છે શું શું આપણે અહીંયા પ્રોડક્ટ મળે છે અને મેઇન એક વસ્તુ તો આપણને ખાસ ગમી હોય ને તો એ અંદર જે આ લોકોનું બેકરી છે કે અહીંયા જ બધી વસ્તુઓ તૈયાર થાય છે સ્વીટ કયો ડેઝર્ટ કયો બધું આવું ઓછું બનતું હોય છે જબરજસ્ત ટેસ્ટ છે આ સબ્જી છે જે આપણે આગળ બતાવી હતી ડે નાઇટ છે આનું નામ ડે નાઇટ છે ડે નાઇટ કોફતા પ્રિપરેશન એ જબરજસ્ત છે ડેકોરેશન એ મસ્ત છે અને ટેસ્ટ એ મસ્ત છે જનરલી મેઇન કોર્સ ઉપર આપણું જાજુ ફોકસ હોય અને આ લાઈવ બાર્બેક્યુમાં જો પનીર છે પોટેટો છે આ હરિયાળી છે કેપ્સિકમ છે
પનીર એકદમ સોફ્ટ છે, એટલે મતલબ કે એકદમ ફ્રેશ છે, ક્વોલિટી સારી છે. અને આ એક વસ્તુ પાછી મને નવી લાગી, આજે આપણે જોઈએ ને મકાઈની રોટલી, એ ફ્રેશ લાઈવ ગરમ ગરમ તમને સર્વ કરે છે. એટલે આપણે એ જ મેઇન અત્યારે ખાવાનું ચાલુ કર્યું છે. અને આ કાઠિયાવાડી સબ્જી છે, ક્લોઝઅપ સીન અત્યારે હું ટ્રાય કરીશ તમને વધારે બતાવવાની. આટલી બધી પ્રોડક્ટ અહીંયા રાખી છે એટલે શું છે કે થોડુંક વાઇલ્ડ તમને બતાવી છે. જબરજસ્ત ભાઈ, લસણની સબ્જી છે જબરજસ્ત. કોલ્ડ ડ્રિંક્સ છે, મોકટેલ્સ છે, આપણે બાજુમાં અત્યારે અહીંયા છાશ રાખી છે, બધી જ વસ્તુઓ છે. આ ગાજરનો હલવો, ઓહો જબરજસ્ત. આઈ થિંક આમાં માવો ઉમેરેલો છે, ડ્રાયફ્રૂટ છે, ઉપર કાજુ આપણને દેખાય છે, અને સુગર માપે છે, ટેસ્ટ લાજવાબ. પછી દાળ મખની છે, ઘણી બધી વસ્તુઓ છે. પણ હવે આઈ થિંક મારે આ વિડીયોનો વિરામ આપવો જોઈએ. મારે દેવી હતી એટલી માહિતી આની અંદર તમને જોવા મળી ગઈ છે. આ બધું તો ટ્રાય કરીને તમને હું બતાવી ન શકું, એ પોસિબલ નથી. અને કાંઈ બગાડ થાય એવી રીતના અમે નથી રાખ્યું. જેટલું ટેસ્ટ કરવું છે એટલું જ અમે લીધેલું છે બાજુમાં. અને વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ માહિતીને વધુમાં વધુ શેર કરી દેજો. અને ખાસ વાત કે ભાઈ બપોરે આવો કે રાતે આવો, બંને ટાઈમ તમે આપણો વિડીયો જોઈને આવ્યા હોય તો કેશ કાઉન્ટરે તમે કહેશો તો તમને 5% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને 31 જાન્યુઆરી 2023 સુધી જ આ ઓફર વેલિડ છે. અને બપોરના ટાઈમે જો તમે લંચમાં આવતા હોય તો એ લોકોનું 20% ડિસ્કાઉન્ટ ઓલરેડી ચાલે છે. એની સાથે સાથે આપણા વિડીયોનું જો તમે કહેશો તો 5% બીજું, એટલે ટોટલ 25% તમને લંચમાં ડિસ્કાઉન્ટ મળશે. એટલે તમારે કાંઈ બી ગ્રુપ સર્કલમાં ફંક્શન કરવું હોય તો આ ઓફરનો અત્યારે લાભ લેવા જેવો છે. આટલી બધી વેરાયટી અને આટલી બધી આઈટમ છે. અને કમેન્ટ કરીને મને જલ્દી જણાવજો મેડોર ગ્રીલમાં કોણ કોણ જમવા ગયેલા છો અને તમારો અનુભવ કેવો રહ્યો છે એ મારી સાથે કમેન્ટમાં જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.